હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું બિલકુલ મીઠાઈની દુકાન પર મળે છે એવા જ દાણેદાર બેસનના લાડુ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। આ લાડુઓને આજે આપણે ઘી, માવો, મિલ્ક પાવડર, દૂધ કે ચાસણીનો યુઝ કર્યા વગર બનાવીશું। ફક્ત બેઝિક 3 જ વસ્તુથી ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી આ દાણાદાર બેસનના લાડુ બનીને તૈયાર થઈ જાય છે, જેને તમે કોઈ પણ વાર તહેવાર ઉપર બનાવી શકો છો કે પછી કંઈક મીઠું ખાવાનું મન કરે ત્યારે પણ બનાવીને ખાઈ શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં તો આપણે ગેસ ઉપર એક નોનસ્ટિક પેન ગરમ કરવા મૂકીશું। એની અંદર આપણે 1 કપ અને એની ઉપર અડધો કપ એટલે કે 1.5 કપ જેટલો હલકો ગગરો બેસન ઉમેરીશું। ગ્રામમાં જોશો તો 1 કપ બેસન ગ્રામમાં 100 ગ્રામ થાય છે। ટોટલ આપણે 150 ગ્રામ હલકો ગગરો બેસન લીધો છે। આ રીતે સહેજ ગગરો બેસન લેશો તો લાડુ એકદમ દાણાદાર બનશે। હવે આપણે આ લાડુઓને બનાવવામાં ઘીનો યુઝ નથી કરવાના, તો એમનેમ જ આપણે એને ધીમા તાપે સહેજ કલર બદલાય નહીં અને સરસ એની સુગંધ આવે નહીં ત્યાં સુધી શેકવાનું છે। તો વચ્ચે વચ્ચે આ રીતે આપણે દર 1-2 મિનિટે એને હલાવતા રહેવાનું છે, જેથી બિલકુલ પણ લોટ નીચેથી બળી ના જાય। આટલો બેસન શેકાવામાં 9 થી 10 મિનિટનો સમય આરામથી લાગી જશે। તો અહીંયા ફ્રેન્ડ્સ 10 મિનિટ શેક્યા પછી તમે જોઈ શકો છો કે બેસનનો કલર પણ સહેજ બદલાઈ ગયો છે અને એમાંથી સરસ સુગંધ પણ મને આવવા લાગી છે। હવે આપણે એની અંદર ઉમેરીશું 1 કપ જેટલી ઘરના જ દૂધની ફ્રેશ મલાઈ। ગ્રામમાં જોશો તો આ 180 ગ્રામ જેટલી મલાઈ છે। 150 ગ્રામ લોટની સામે આપણે 180 ગ્રામ જેટલી મલાઈ લેવાની છે। મલાઈ જે છે એ ઘીનું પણ કામ કરશે અને માવો અને મિલ્ક પાવડર નથી ઉમેર્યો તેમ છતાં પણ માવો ઉમેર્યો છે એવો જ આ લાડુનો ટેસ્ટ આવશે। તો મલાઈને સરસ રીતે આપણે લોટમાં મિક્સ કરી લેવાની છે અને એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે મલાઈ જે લે એકદમ ફ્રેશ લેવાની છે, બિલકુલ પણ જૂની કે ખાટી મલાઈનો આપણે યુઝ નથી કરવાનો। કાલે મેં 3 થેલી ફૂલ ફેટ મિલ્ક એટલે કે અમૂલ ગોલ્ડ 3 થેલીને ધીમા તાપે ગરમ કરી લીધી હતી અને રૂમ ટેમ્પરેચર પર આવ્યા પછી તપેલીને મેં ફ્રીજમાં મૂકી દીધી હતી। તો બીજા દિવસે મલાઈનું મોટું લેયર દૂધ ઉપર આવી જાય છે, એ આપણે યુઝ કરી છે। તો અહીંયા તમે જોઈ શકો છો મલાઈ ઉમેર્યા પછી બિલકુલ જેવું આપણે ઘી એડ કર્યું હોય એ જ રીતનું એનું બાઇન્ડિંગ આવી ગયું છે। તો 2 થી 3 મિનિટ એને મેં શેકી પણ લીધું છે। 2 થી 3 મિનિટ શેકાઈ જાય એ પછી આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું, જે અહીંયા ટોટલી ઓપ્શનલ છે। તો ડ્રાયફ્રૂટ્સમાં અહીંયા મેં કાજુ, બદામ, પિસ્તા અને સૂકી દ્રાક્ષ એડ કરી છે। 2 ચપટી જેટલો મેં કેસર યલો ફૂડ કલર એડ કર્યો છે, જે પણ ટોટલી ઓપ્શનલ છે। અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું। ઇલાયચી પાવડર પણ નહીં ઉમેરો તો પણ ચાલશે, પણ એનાથી લાડુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। તો આ બધી જ વસ્તુને બરાબર આપણે મિક્સ કરીને 1 થી 2 મિનિટ માટે એને હજી શેકી લઈશું। જે કલર ઉમેર્યો છે તમે ચાહો તો અડધી ચમચી દૂધ કે અડધી ચમચી પાણીમાં પણ એડ કરીને મિક્સ કરીને એડ કરી શકો છો। અહીંયા મેં એમનેમ જ એડ કર્યો છે। 1 થી 2 મિનિટ હજી મેં એને શેકી લીધું છે। હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને થોડુંક આ મિશ્રણને આપણે ઠંડુ થવા દઈશું, કારણ કે જો ગરમ હશે અને આપણે એમાં ખાંડ ઉમેરીશું તો મિશ્રણ એકદમ ઢીલું થઈ જશે। તો થોડુંક આપણે એને ઠંડુ થવા દઈએ। તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં પંખા નીચે રાખીને આ મિશ્રણને થોડું ઠંડુ કરી લીધું છે અને ઠંડુ થઈ ગયા પછી હાથથી મેં એને સરસ મસળીને આ રીતે છૂટું કરી લીધું છે, જેથી એમાં જે કંઈ પણ ગાંઠ બની હતી એ બધી નીકળી ગઈ છે। હવે એની અંદર આપણે દળેલી ખાંડ ઉમેરીશું। તો અડધો કપ અને એની ઉપર 1/4 કપ એટલે કે પોણા કપ જેટલી આપણે એમાં દળેલી ખાંડ ઉમેરીશું। જો ખાંડ અડધો કપ તમે ગ્રામમાં માપશો તો 55 ગ્રામ થશે। ટોટલ આપણે 80 થી 82 ગ્રામની આસપાસ દળેલી ખાંડ લીધી છે। નોર્મલ ખાંડને જ મેં મિક્સરમાં પીસી લીધી હતી। તો હવે ખાંડને સરસ રીતે આપણે હાથથી આ રીતે મસળીને મિક્સ કરી લેવાની છે। ખાંડ ઉમેર્યા પછી આ જે મિશ્રણ છે થોડુંક સૂકું થઈ જશે, પણ આપણા લાડુ જે છે એકદમ આરામથી બંધાઈ જશે। જો તમને લાગે કે લાડુ નથી બંધાતા તો 1 ચમચી તમે ગરમ દૂધ એમાં એડ કરી શકો છો, પણ અહીંયા હું એમાં કંઈ જ નથી ઉમેરતી, એમનેમ જ આપણા લાડુ બંધાઈ જશે। તો મલાઈનું માપ જો તમે એકદમ પરફેક્ટ લેશો તો લાડુ બાંધવામાં કોઈ જ પ્રોબ્લેમ નથી આવતો। તો હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝના આ રીતના લાડુ બનાવીશું। લાડુની સાઇઝ તમે નાની મોટી તમારા અકોર્ડિંગ રાખી શકો છો। ફક્ત મલાઈ, બેસન અને દળેલી ખાંડ આ 3 બેઝિક જ વસ્તુનો યુઝ કરીને આ લાડુ બનાવશો તો પણ એ એકદમ ટેસ્ટી બનશે। તો તમે જોઈ શકો છો આ રીતે બધા જ લાડુ આપણે બનાવી લેવાના છે। તો આને આપણે એક પ્લેટમાં મૂકી દઈએ। આ જ રીતે આપણે બાકીના બધા જ લાડુ બનાવી લઈશું। ખાવામાં આ લાડુ એટલા ટેસ્ટી લાગે છે કે એકવાર આ લાડુ ખાઈને બીજી વાર તમે એને ચોક્કસ બનાવશો। ભગવાનના પ્રસાદ માટે પણ તમે આ લાડુને બનાવી શકો છો। તો અહીંયા મેં બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે। આટલી ક્વોન્ટિટીમાં ટોટલ 10 લાડુ બન્યા છે। તો અહીંયા હું તમને એને તોડીને પણ બતાવું છું કે કેટલા પરફેક્ટ દાણાદાર બન્યા છે। વધારે ક્વોન્ટિટીમાં બનાવીને તમે બહાર જ એને ડબ્બામાં ભરીને 3-4 દિવસ અને ફ્રીજમાં 10 દિવસ સુધી રાખી શકો છો। તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે।
અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.